पालकना ढोसा बनावा माटे क्विक पालकना ढोसा माटे पालक ने धोई ने लगभग बे बाउल जेटली पालक अत्यारे तपेली में हूँ उमेरू छू, जेमा एक बाउल जेटलू आपणे पानी उमेरी रहीशू। एक बाउल थी थोड़ू ओछू गरम करवा मूकीशू। लगभग 4-5 मिनिट में पालक छे एकदम सरस कूक थई जशे। तो पालक एकदम पचकाई गई छे, तमे जोई शको छो। तो पालक एकदम सरस बफाई गई छे। गैस बंद करीने पानी थोड़ू ठंडू थाय पछी आपणे वाटीशू। हवे बे बाउल भरीने आपणे पालक लीधेली, जेनी सामे पौणा एक बाउल जेटलू पाणी अने एक बाउल जेटली सूजी लऊं छुं। सूजी के रवो कोई पण लई शको छो तमे, एक बाउल जेटलू। तो आ एक बाउल सूजीमां आपणे बे चमची जेटलू दही उमेरी दईशुं, 2-3 ચમચી જેટલું। હવે આમ તો આપણે છાશમાં પણ પલાળી શકીએ છીએ, પણ પાણી જે છે પાલકનું એ આમાં આપણે મિક્સ કરવાના છે, એટલે છેલ્લે જો કદાચ પાણીની ઘટ થાય, પાણી ઓછું પડે તો જ છાશ ઉમેરવી। રવો ને દહીં મિક્સ કરી દઈશું। બીજી બાજુ હવે પાલકનું પાણી પણ થોડું ઠંડુ થઈ ગયું છે, જેમાં આપણે મિક્સરમાં કરવું હોય તો થોડું પાણી કાઢીને પછી મિક્સરમાં ફેરવી દેવાનું। પાલક એકદમ સરસ વટાઈ ગઈ છે, તો રવા અને દહીંના બાઉલમાં આપણે પાલકનું બધું પાણી ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને આપણે જેમ નોર્મલ ઢોસાનું બેટર બનાવતા હોય એ રીતની કન્સિસ્ટન્સી રાખીશું। પાલકનું માપ તમે વધુ ઓછું રાખી શકો છો, બે બાઉલની જગ્યાએ 3 બાઉલ લેશો ને તો પણ વાંધો નહીં આવે। તો હવે આની અંદર આપણે બીજું થોડું પાણી ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને ફરી આની અંદર આપણે બ્લેન્ડર ફેરવી દઈશું, અથવા તો જેમ આપણે મિક્સચરમાં બેટર બનાવીએ એ રીતે તમે મિક્સચરમાં પણ ફેરવી શકો છો, પણ એ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે। જરૂર લાગે એમ પાણી ઉમેરતા જવાનું આની અંદર અને બેટર આપણે ફેરવી દઈશું, બ્લેન્ડર અથવા તો મિક્સચર, બ્લેન્ડર અથવા તો મિક્સચર બેમાંથી કોઈ પણ ચાલશે। તો લગભગ 1/2 વાટકી જેટલી હું છાશ બટર મિલ્ક ઉમેરું છું। બેટર છે એ છેલ્લે આ રીતનું થવું જોઈએ, જો બ્લેન્ડરથી ના થાય તો મિક્સચરમાં કરજો, પણ આ રીતનું એકદમ સ્મૂથ થવું જોઈએ। બેટર તૈયાર થાય એટલે સબ્જી માટે 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીને, બીજી બાજુ બટાકા પણ બફાઈ ગયા છે તો તે છોલીને આપણે મોટા મોટા સમારી દઈશું અથવા તો મેશ કરી દઈશું। તેલ ગરમ થાય એટલે 1 ચમચી અડદની દાળ, 20 સેકન્ડ જેવી સંતરાઈ એટલે રાઈ, હિંગ ઉમેરીને આપણે ડુંગળી ઉમેરી દઈશું। એક મીડિયમ સાઈઝની ડુંગળી લીધેલી છે, લીમડો અને મરચાં લીલા મરચાં ઉમેરીને 1/2 વાટકી જેટલું લીલું લસણ ઉમેરી દઈશું, થોડા વટાણા ઉમેરી દઈશું, બધું જ શાક આપણે સાંકળવા દેવાનું છે। ગેસની ફ્લેમ મીડિયમ કરીને સાંકળવા દઈશું શાક। 2-3 મિનિટ પછી ગાજર અને કેપ્સિકમ પણ ઉમેરી દઈશું, શિયાળો છે એટલે ગાજર કેપ્સિકમ ડુંગળી લસણ વટાણા એ બધાનો સ્વાદ બહુ જ મસ્ત આવે સબ્જીમાં। મસાલામાં 1/2 ચમચીથી ઓછી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, બધા જ શાક ચડી જાય એટલે બાફેલા બટાકા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું। તીખાસ પ્રમાણે તમે આમાં લીલું મરચું ઉમેરી શકો છો, એમાં વધઘટ કરી શકો છો। તો સબ્જી આપણી રેડી છે પાલકના ઢોસા સાથે ખાવાની। તે સિવાય ગોટાળા ઢોસામાં આપણે જે રીતની આગળ સબ્જી બનાવેલી એવી સબ્જી પણ તમે બનાવી શકો છો। છેલ્લે સબ્જીમાં 1 ચમચી જેટલો સાંભાર મસાલો ઉમેરી દઈશું, એનાથી સબ્જીનો ટેસ્ટ બહુ જ સરસ આવશે। કોથમીર ઉમેરી દઈશું, તો એકદમ ટેસ્ટી સબ્જી બનીને તૈયાર છે। મીઠું ઉમેરી દઈશું, ખીરામાં મિક્સ કરી દઈશું। 1/4 ભાગની ચમચી આપણે કુકિંગ સોડા ઉમેરીશું, જે કમ્પ્લીટલી ઓપ્શનલ છે, તમારે ના ઉમેરવા હોય તો પણ ચાલે, મિક્સ કરી દઈશું। તવી છે થોડી તેલવાળી કરીને આપણે ભીના કપડાથી લૂછી દઈશું, આ પ્રોસેસ દર વખતે કરવાની।
ભીના કપડાથી લૂછીને આપણે તરત જ બેટર છે એ સ્પ્રેડ કરી દઈશું. અને બેટર જેવું સ્પ્રેડ આપણે કરીએ ગેસની ફ્લેમ વધારી દઈશું. ગેસની ફ્લેમ વધારી દીધી છે. જેટલી વખત ઢોંસો આપણે બીજો ઉતારીએ એની પહેલાં જરાક પાણીથી લૂછી દેવાની તવી. ઘીવાળી ચમચી ફેરવી દઈશું. ફ્લિપ કરી દઈશું, નીચેની બાજુ થવા દઈશું. તો ઢોંસો થઈ ગયો છે. તો સબ્જી અને ઢોંસો તૈયાર છે. તો ખૂબ જ હેલ્ધી ટેસ્ટી એવું ઢોંસા, પાલકના ઢોંસા, ક્વિક ઇન્સ્ટન્ટ પાલકના ઢોંસા અને મિક્સ વેજીટેબલ સબ્જી બનાવી છે. તો આ જ રીતે આપણે બધા ઢોંસા બનાવી દઈશું. તમે સબ્જી આની ઉપર સ્પ્રેડ કરીને પછી પણ સર્વ કરી શકો છો. આ બીજો ઢોંસો થઈ રહ્યો છે અત્યારે. તવી એકદમ સરસ સેટ થઈ ગઈ છે. થોડું ઘી સ્પ્રેડ કરી દઈશું. નીચેની બાજુ શેકાવા આવે એટલે થોડી સબ્જી વચ્ચે મૂકી દઈશું. તો બીજો ઢોંસો પણ આપણો તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આ રીતે પાલકના ઢોંસા બનાવજો અને તમારા અનુભવ કોમેન્ટમાં જરૂર શેર કરજો. કેવા લાગ્યા કૌસ્તુભભાઈ તમને ઢોંસા? ઘીવાળા, બટરવાળા નથી, પણ આજે ઘી ઘરનું યુઝ કર્યું છે. ભાઈવા પાલકના ઢોંસા, અડધું તો તું ખાઈ પણ ગયો. ભાઈવા ભાઈવા ને તમે પણ આવીને બનાવજો, પછી ખાજો પીજો ને મજા કરજો. બાય બાય.